નમસ્તે મિત્રો, આજે હું બનાવવા જઈ રહી છું ડિલિશિયસ સ્પાઇસી અને ટેસ્ટી સબ્જી। મિત્રો, આપે એવી સબ્જી ક્યારેય પણ નહીં ખાધી હોય એ સબ્જી છે ઊંધિયાના બોલ્સની સબ્જી। આ સબ્જી હું થોડી અલગ રીતે બનાવીશ જે ખૂબ જ ટેસ્ટી બને છે। ફ્રેન્ડ્સ, આ છે સબ્જી માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ। તો ચાલો બનાવીએ ટેસ્ટી અને સ્પાઇસી એવી ઊંધિયા બોલ્સની સબ્જી। सीजनिंग करवा माटे मैं 1 टेबलस्पून घी और 1 टेबलस्पून तेल लीधेल छे। मात्र तेल लईने पण आ सीजनिंग करी शकाय। आपणे मूकेल घी तेल इनफ गरम थाय एटले आपणे एड करीशुं राई दाणा तेमज जीरुं। अत्यारे मैं स्टवनी फ्लेम स्लो राखेल छे। आपणा राई दाणा सरस क्रेक थई गया छे तेमज जीरुं सरस ब्राउनिश थई गयुं छे। तो हवे तेमां सूका मसाला जेवा के लाल सूकું मरचું, तज, लविंग, एलची अने बादिया एड करी दईए। साथे ज मीठी લીમડી તેમજ આદુ મરચાં લસણની પેસ્ટ પણ એડ કરી દઈએ। એલચી દાણાને હળવા હાથે પ્રેસ કરીને એડ કરવાના છે માટે એલચી દાણાની ખૂબ જ સરસ સુગંધ આવે। તેમજ આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવા માટે મેં 1 ઇંચ આદુ, 1 લાલ મરચું, 3 મોટા ગાંઠિયા લીલું લસણ તેમજ બાકીના કોથમીર લીધેલ છે। આ રીતે કોથમીરને સાથે ક્રશ કરીને નાખવાથી ખૂબ જ સરસ સ્વાદ તેમજ સુગંધ પણ આવે છે। 1 મિનિટ પછી આપણે એડ કરીશું ઓનિયન પ્યુરી જે અડધો કપ છે, ગ્રામમાં 100 ગ્રામ છે। મિક્સ કરી લઈએ। ફરી ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈએ। 2 મિનિટ પછી આપણે લીડ ખોલીને ચેક કરીએ। સાથે જ એડ કરીશું સોલ્ટ, કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર પાવડર તેમજ ગરમ મસાલો। ફ્રેન્ડ્સ, મેં મીઠું, લાલ મરચું પાવડર, હળદર તેમજ ગરમ મસાલો હાફ ટેબલસ્પૂન લીધેલ છે। ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઊંધિયાનો ગરમ મસાલો લીધેલ છે, તેના ઓપ્શનમાં આપણે રેગ્યુલર ગરમ મસાલો પણ લઈ શકીએ। મારે આ સબ્જીને કાઠિયાવાડી ટેસ્ટ આપવો છે માટે મેં ઊંધિયા મસાલો લીધેલ છે, પરંતુ આ સબ્જીને પંજાબી જેવો ટેસ્ટ આપવો હોય તો ઊંધિયા મસાલાના ઓપ્શનમાં કિચન કિંગ મસાલો પણ યુઝ કરી શકાય। કિચન કિંગ મસાલો નાખવાથી પણ આ સબ્જી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તેમજ ફ્રેન્ડ્સ, મેં સિઝનિંગમાં અડધું ઘી તેમજ અડધું ઓઇલ લીધેલ છે। ઘી નાખવાથી સબ્જીમાં ખૂબ જ સરસ સ્વાદ અને રીચ ટેસ્ટ આવે છે। હવે આપણે એડ કરીશું 1 કપ ટોમેટો પ્યુરી, ગ્રામમાં તે 200 ગ્રામ છે। સરસ રીતે મિક્સ કરી લઈએ। સ્ટવની ફ્લેમ મીડિયમ રાખીને આ ગ્રેવીને 5-1 મિનિટ કૂક થવા દઈએ। ફ્રેન્ડ્સ, 5 મિનિટ્સ થઈ ગઈ છે તો આપણે લીડ હટાવીને ગ્રેવી ચેક કરીએ। ગ્રેવી એકદમ સરસ ચડી ગઈ છે। આપણે એડ કરેલ ઘી તેલ ઉપર આવી ગયું છે તો હવે સરસ રીતે મિક્સ કરી લઈએ। ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સુગંધ આવે છે। હવે આપણે એડ કરીશું થોડું પાણી। પાણીના ઓપ્શનમાં આપણે છાશ કે દહીં ફેટીને પણ લઈ શકીએ। ફ્રેન્ડ્સ, હું કુલ 1 કપ એટલે કે 250 ml પાણી એડ કરું છું। જો સબ્જી વધુ રસાવાળી બનાવવી હોય તો થોડું વધુ છાશ કે પાણી એડ કરી શકાય। હવે સ્ટવની ફ્લેમ થોડીવાર માટે ફાસ્ટ કરી દઈએ અને આપણે એડ કરેલ પાણીને બરાબર ઉકળી જવા દઈએ। ફ્રેન્ડ્સ, આ અગાઉ સરસ મજાના ઊંધિયા બોલ્સ તેમજ ઊંધિયું કઈ રીતે બનાવવું તે મેં મારી ચેનલમાં આપેલ છે, જે આપ મારી ચેનલમાં જોઈ શકો છો। તેમજ આ સાથે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પરફેક્ટ ઊંધિયા બોલ્સ કઈ રીતે બનાવવા તેમજ ઊંધિયું કેમ બનાવવું તે બંને લિંક આપું છું, આપ લિંક ખોલીને પણ જોઈ શકો છો। આપણે એડ કરેલ પાણી સરસ ઉકળી ગયું છે તો હવે આપણે તેમાં એડ કરીશું ઊંધિયું બોલ્સ। ફ્રેન્ડ્સ, આ બોલ્સ બનાવવામાં બેસન યુઝ થાય છે માટે આ બોલ્સ પાણી એબ્ઝોર્બ કરી લે માટે આપણે જે રસાની ક્વોન્ટિટી રાખીએ તેના કરતાં આ સબ્જી થોડીવાર પછી ઘટ બનશે તેમજ આ બોલ્સ ફૂલીને સાઇઝમાં થોડા મોટા પણ બનશે। સ્ટવની ફ્લેમ મીડિયમ રાખીને 3 થી 4 મિનિટ્સ માટે લીડ કવર કરી દઈએ જેથી સિઝનિંગનો સ્વાદ બોલ્સમાં સરસ બેસી જાય। ફ્રેન્ડ્સ, 5 મિનિટ્સ થઈ ગઈ છે તો આપણે લીડ હટાવીને સબ્જી ચેક કરી લઈએ। મિત્રો, આ સબ્જીમાં મેં દેશી ટમેટા યુઝ કરેલ છે જે સ્વાદમાં ઇનફ ખાટા હોય છે માટે હું લીંબુ યુઝ કરતી નથી। તેમજ જો સબ્જીનો ટેસ્ટ સ્વીટ પસંદ હોય તો આ સમયે હાફ ટેબલસ્પૂન જેટલી સુગર પણ એડ કરી શકાય, પણ અહીંયા હું સુગર લેતી નથી। હવે આપણે એડ કરીશું હાફ ટેબલસ્પૂન ધાણા જીરું તેમજ 1/4 કપ બારીક સમારેલા ફ્રેશ કોથમીર। સરસ રીતે મિક્સ કરી લઈએ અને સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ।
ફ્રેન્ડ્સ, અત્યારે આ સબ્જીમાં થોડો થોડો રસો દેખાય છે, પણ થોડી વાર પછી આ ઊંધિયા બોલ્સ રસો એબ્ઝોર્બ કરી લે, માટે આ સબ્જી હજી થોડી વધુ ઘટ બનશે. તો મિત્રો, તૈયાર છે આ ઊંધિયા બોલ્સની એક ટેસ્ટી, સ્પાઇસી અને મજેદાર રેસીપી. ચોક્કસ ટ્રાય કરજો અને કેવી લાગી એ મને ચોક્કસ બતાવજો. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.